વેલકમ ટુ ચેતુસ કિચન। આજે આપણે બનાવીશું દરેક કાઠિયાવાડીની પહેલી પસંદ। કાંઈ શાકભાજી ન હોય અને કાંઈ શાક સમજમાં ન આવે તો ચાલો આપણે આજે ડુંગળીનું શાક બનાવીએ, અથવા તો એમ પણ કહી શકીએ કે ચાલો આપણે ડુંગળીના ખારિયા બનાવી નાખીશું અને ખીચડી અને સંભારો બનાવી નાખીએ। તો ચાલો આપણે ડુંગળીના ખારિયા અથવા તો તમે ડુંગળીનું શાક પણ કહી શકો તો આપણે બનાવવાની શરૂઆત કરશું। અને ઉપરથી આપણે આવી રીતે બે ભાગ કરી નાખશું। ઉપરથી આપણે આ ફોતરા કાઢી નાખશું અને લાંબી લાંબી ચીરુમાં આપણે સુધારી લેશું। આવી રીતે લાંબી લાંબી ચીરું આપણે સુધારી લઈશું બધી। તો અહીંયા આપણે બધી ડુંગળી સુધારી લીધી હતી। આશરે 500 ગ્રામ જેટલી આપણે અહીંયા ડુંગળી હશે, તો બધી સુધારાઈ ગઈ છે। અને અહીંયા આપણે હવે પાણી ઉમેરી દઈશું, એટલે કે આપણે ધોઈ નાખશું બધી ડુંગળીને। અને હવે આપણે ડુંગળીનું શાક કરવાની તૈયારી કરશું। 4 થી 5 ચમચી જેટલું આપણે અહીંયા તેલ મૂક્યું છે ગરમ થવા। અહીંયા આપણે માંડવીના તેલનો જ ઉપયોગ કર્યો છે। આ ડુંગળીના ખારિયા અથવા તો ડુંગળીનું શાક બનાવવા માટે જે આપણે માંડવીના તેલનો ઉપયોગ કરીએ છીએ તો એનો સ્વાદ બહુ મસ્ત આવે છે। તેલને સરસ આપણે થવા દઈશું। તો અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે અને અડધી ચમચી જેટલું આપણે જીરું ઉમેરશું। જીરું બરાબર ફૂટી જાય એટલે એમાં 5 ચમચી જેટલી આપણે હિંગ ઉમેરશું। અહીંયા આપણું જીરું ફૂટી ગયું છે અને સરસ થઈ ગયું છે, તો હિંગ ઉમેરી દીધી આપણે 5 ચમચી જેટલી। અને જે આપણે ડુંગળી સુધારેલી એ અહીંયા આપણે ઉમેરી દઈશું। એને સરસ મિક્સ કરી લઈશું। બસ આવી રીતે આપણે હલાવતા રહીશું। આપણે બિલકુલ પાણી ઉમેર્યા વગર જ આપણે ડુંગળીને ચોળવવાની છે, એટલે કે સરસ ચડે ત્યાં સુધી આવી રીતે આમ ફેરવતા રહીશું આપણે। ગેસની ફ્લેમ આપણે એકદમ મીડિયમ રાખશું અને થાળી ઢાંકીને ઓજે આપણે ચડવા દેવાનું છે। અહીંયા 2 મિનિટથી આપણી ઢાંકીને ડુંગળી ચડે છે, તો આપણે ખોલીને જોઈ લઈશું। પછી આપણી ડુંગળી કાચી છે, એકદમ સોફ્ટ થઈ જાય, એનો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે આને આમ નામ ચોળવવાની છે। પછી આપણે એનો મસાલો કરશું। હવે અહીંયા આપણે સ્વાદ મુજબ આપણે મીઠું નાખશું, એને સરસ મિક્સ કરી દઈશું। અહીંયા મીઠું ઉમેરીએ તો આપણી ડુંગળી ઝડપથી ચડી જાય છે। તો અહીંયા હવે આપણો ડુંગળીનો કલર ચેન્જ થઈ ગયો છે। અડધીથી પોણી ચમચી જેટલું આપણે લાલ મરચું ઉમેરશું। પાંચ ચમચીથી થોડી વધારે હળદર ઉમેરશું। 1 ચમચી જેટલું આપણે ધાણા જીરું ઉમેરશું અને બધું સરસ આપણે મિક્સ કરી લઈશું।
અને ગેસની ફ્લેમ આપણે ધીમી જ રાખશું, કારણ કે આપણે અહીંયા મસાલો ઉમેરેલો છે અને આપણે બિલકુલ પાણીનો ઉપયોગ નથી કર્યો. એટલે જો આપણે અહીંયા આપણે ગેસની ફ્લેમ ફાસ્ટ રાખશું તો આપણો મસાલો અને ડુંગળી બંને એકદમ બળી જશે. એટલે અહીંયા આપણે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખેલી છે. અહીંયા 1 ચમચી જેટલી આપણે ખાંડ ઉમેરી દઈશું. અહીંયા આપણે બધા મસાલા મિક્સ કરી દીધા છે, ખાંડ ને બધું ઉમેરી દીધું છે. અને ખાંડ અને મસાલા આપણી ડુંગળીમાં સરસ મેશ થઈ જાય એટલે આપણે 1 મિનિટ ઢાંકીને એને ચડવા દઈશું. અહીંયા 1 મિનિટ થઈ ગઈ છે અને આપણે ખોલીને જોઈ લઈશું. અહીંયા આપણા ડુંગળીના ખારિયા કે ડુંગળીનું શાક એકદમ સરસ થઈ ગયું છે. અહીંયા થોડા લીલા ધાણા ઉમેરી દઈશું અને સરસ મિક્સ કરી લઈશું. આનો સ્વાદ બહુ સરસ આવે છે. આપણે લીલા ધાણા ઉમેરીએ ને તો આપણા ડુંગળીના શાકનો સ્વાદ બહુ મસ્ત આવે છે. અહીંયા શાકને આપણે હવે એક સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું. તો તૈયાર છે આપણું ડુંગળીનું શાક, અથવા તો તમે કહી શકો ડુંગળીના ખારિયા. તો લીલા ધાણાથી આપણે ઉપરથી ગાર્નિશ કરીશું. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.